नमस्कार, आप देख रहे हैं इंडिया खबर लाइव। मैं आपके साथ अनुव्रत शर्मा। खबरों पर डालते हैं नज़र। खबर आ रही है नर्मदा जिले के केवड़िया कॉलोनी स्थित श्रेष्ठ भारत भवन के अंदर और स्टैचू ऑफ यूनिटी परिसर के साथ साथ वैली ऑफ फ्लावर की जगह पर दुकानदार छोटी छोटी दुकानें करके अपना जीवन यापन कर रहे थे। उन लोगों को आज स्थानीय प्रशासन द्वारा उनकी दुकानें हटाकर रोजगार छीना गया है। इस कार्यक्रम के अनुरूप स्थानीय प्रशासन द्वारा पुलिस बंदोबस्त मांगा गया था, जिससे चुस्त दुरुस्त पुलिस बंदोबस्त के साथ प्रशासनिक कार्रवाई की जा सके। स्थानीय प्रशासन द्वारा स्टैचू ऑफ यूनिटी के प्रोजेक्ट में जिन गरीब आदिवासियों ने अपनी जमीन दी है, उन लोगों को आज रोजगार से दूर कर दिया गया है। हालांकि गुजरात सरकार ने कहा था कि प्रधानमंत्री के इस ड्रीम प्रोजेक्ट से स्थानीय लोगों को रोजगार मिलेगा, लेकिन यहाँ पर स्थानीय प्रशासन द्वारा इन गरीब आदिवासियों की रोजी रोटी आज छीनी गई है, जिससे यह गरीब आदिवासी लोग बेरोजगार हुए हैं। क्या इनके लिए स्थानीय प्रशासन द्वारा दूसरा विकल्प दिया जाएगा? इस कार्यक्रम के बारे में नर्मदा जिला कलेक्टर तथा गरीब आदिवासी मजदूरों का क्या कहना है, आइए सुनते हैं गुजरात नर्मदा से गौतम व्यास की विशेष रिपोर्ट। नर्मदा जिला के केवड़िया कॉलोनी से स्टैचू ऑफ यूनिटी तक के परिसर में सरदार सरोवर नर्मदा निगम द्वारा आज रोड पर आए हुए श्रेष्ठ भारत भवन तथा स्टैचू ऑफ यूनिटी के परिसर में अंदर और बाहर की जगह तथा वैली ऑफ फ्लावर की अंदर और बाहर की जगह पर जो लारी गल्ला करके अपना जो जीवन गुजरान चला रहे थे, उन लोगों को आज वहाँ से दूर किया गया है। यहाँ पर हम आज श्रेष्ठ भारत भवन में आए हैं। यहाँ पर आप देख सकते हो कि यहाँ पर ये जो लारी गल्ला जो है वो यहाँ पर प्रशासन तंत्र द्वारा बंद किया गया है। हालांकि सरदार सरोवर नर्मदा निगम द्वारा यहाँ पर पुलिस का भी बंदोबस्त मांगा गया था। चुस्त पुलिस बंदोबस्त के साथ यह कामगिरी उन्होंने हाथ की है। अब प्रश्न यह है कि ये लोग जो गरीब मजदूर लोग थे वो अपनी लारी गल्ला करके अपना रोजी गुजरान चला रहे थे, लेकिन यहाँ पर उसकी रोजगारी छिन गई है। अब देखना है यहाँ पर कि प्रशासन तंत्र द्वारा उसको कोई दूसरा विकल्प दिया जाता है या नहीं। शनिवार दिवसे अमने वहीवतदार साहेब तरफ थी एवं जाण करवामां आवेली के तमे एम के मंगलवार थी अहींथी लारी गल्ला हटाई लेजो। अमने लिखित में एवं कोईपण जाण करेल नथी, अने छता पण अमे एम के अमारा लारी गल्ला बचावा माटे अमे कोर्ट में एक अरजी करेली, जेना नोटिस एमने अत्यारे अमे आपी आया छे। अने नोटिस आपवा छता पण ए लोको काले पाछी हियरिंग छे, बोलाया छे ए लोकोने, छता पण ए लोको अत्यारे लारी गल्ला हटावानुं काम चालू राखेल छे। અને અમે અત્યારે હાલની પોઝિશનમાં અમે કલેક્ટર સાહેબને મળવા ગયા કે સાહેબ અમને કાલે હિયરિંગ છે અને બે દિવસનો ટાઈમ આપો, તો એવી વાત કરે છે કે અમે અમારી રીતના જોઈ લઈશું, એવી વાત કરે છે અમારી જોડે। અમે જે અહીંયા લારી ગલ્લા કરીએ છીએ એનાથી 95% લોકોને અહીંયા રોજગારી મળે છે, અને હવે રોજ પહેલાં તો અમારી જમીનો લઈ લીધી છે, અને જમીનો લીધા પછી અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમને રોજગારી માટે અહીંયા તમને ઘણા બધા સ્કોપ આપીશું। હવે એ તરફ પ્રશાસન તરફથી તો કોઈ કરેલું નથી, છતાં બી અમે અહીંયા લારી ગલ્લા કરીને અમારું જીવન ગુજરાન ચલાવીએ છીએ, પણ હવે આ લોકો અમને ત્યાંથી પણ હટાવી દીધા છે, તો અમારે હવે કરવું શું? અમારા જીવન નિર્વાહ માટે કંઈક તો જોઈએ કે નહીં, અને અમને ત્યાં ધંધો કરવા દે એવી જ અમારી માંગ છે, બીજું કંઈ નહીં। થોડાક દિવસ પહેલાં સ્ટેચ્યુ ઓફ યુનિટી અને કેવડિયાની આજુબાજુમાં ટ્રાફિક અને સિક્યોરિટી માટે થઈને જે મિટિંગ થઈ હતી, એમાં જે ફૂટપાથ ઉપર અને રોડ ઉપર જે લારી ગલ્લા દિન પ્રતિદિન એમની જે સંખ્યામાં વધારો થાય છે, એના લીધે ટ્રાફિક અને પ્રવાસીઓને જે મુશ્કેલી પડે છે એને ધ્યાનમાં રાખીને આજે લારી ગલ્લા છે લારી ગલ્લા હટાવવાનો નિર્ણય કરવામાં આવેલો હતો, અને એના સંદર્ભમાં આજે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને લારી ગલ્લા હટાવવાનું શરૂ કરવામાં આવ્યું છે। આ અગાઉ અત્યારે જે યાદી કરવામાં આવી છે એ મુજબ 50% વધારે જે લારી ગલ્લા છે એ લારી ગલ્લા રોડ ઉપર ને ફૂટપાથ ઉપર ટ્રાફિકને અડચણ કરતા છે, પ્રવાસીઓનો જે ફૂટપાથ ઉપર ચાલવાનો જે માર્ગ છે એને અડચણ કરતા છે, એટલે એમને હટાવવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે। અગાઉ એમની સાથે ચર્ચા કરવામાં આવી ત્યારે એમને વૈકલ્પિક જગ્યા આપવા માટેની વાત કરવામાં આવી હતી, પણ એમના તરફથી કોઈ એવો હકારાત્મક પ્રતિસાદ મળ્યો નહોતો, એટલે અગાઉ પણ તંત્ર દ્વારા આ અંગે જો બધા જ લારી ગલ્લાને એ લોકો તૈયાર થાય તો એમને વેલી ઓફ ફ્લાવર પર એક જગ્યા નક્કી કરીને ત્યાં એમને દુકાનો માટેની જગ્યા ફાળવવાનો નિર્ણય તંત્રએ કરેલો હતો, પણ એમના તરફથી કોઈ પ્રતિભાવ ન મળવાના કારણે એમાં કોઈ આખરી નિર્ણય થઈ શકેલ નથી। સાહેબ, આજે એમના સમર્થનમાં કેવડિયા ગામ બંધ છે, તો શું વેપારીઓને સમજાવવાનો પ્રયાસ? અત્યારે સવારે કેવડિયા બંધનું એલાન હતું ને કેવડિયા બંધ છે એવા સમાચાર મળ્યા છે। અમે અમારા જે વહીવટી તંત્ર છે વહીવટી તંત્ર મારફતે વેપારીઓને સમજાવીને
કેવડિયાનું બજાર ખુલ્લું રહે એના માટેના પ્રયત્નો કરવામાં આવશે. સર, સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ પ્રધાનમંત્રીએ કીધું સ્થાનિકોને રોજગારી મળશે, આ તો સ્થાનિકોની રોજગારી છીનવાઈ રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં 300 કરતાં વધારે માણસોને, સ્થાનિક લોકોને રોજગારી આપવામાં આવી છે અને આ લોકો પણ રોજગારી કરતા હતા, પણ દિન પ્રતિદિન એ લોકો રોડ ઉપર આડેધડ કોઈપણ જાતના આયોજન વગર લોકોને મુશ્કેલી પડે, ટ્રાફિકને મુશ્કેલી પડે એ પ્રમાણે એમને ફૂટપાથ ઉપર લારી ગલ્લા કરીને એમનો વેપાર શરૂ કર્યો હતો. એના માટે થઈને વહીવટીતંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આજે કેવડિયા અને કેવડિયાના આસપાસ ક્યાં સ્ટેચ્યુ પ્રોજેક્ટ બની રહ્યો છે એવા વિસ્તારની અંદર અલગ અલગ ગામના લોકો પોતાની અનુકૂળ જગ્યા પર લારી ગલ્લા બનાવીને પોતાનું જીવન નિર્વાહ એ કરી શકતા હતા. કોઈક મકાઈ વેચતા હતા, કોઈ ખારી સિંગ, પાણીના પાઉચ, પીવાના પાણીનો બોટલ, કોઈ ઠંડા પીણા, જે એના સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડાયેલા પર્યટકોને જે અનુકૂળ હોય તે રીતના બધી ચીજ વસ્તુ છેલ્લા 4-5 વર્ષથી વેચતા હતા અને બહુ સરળતાથી પોતાનું જીવન નિર્વાહ કરતા હતા. પરંતુ અચાનક અહીંના જે MD છે ગુપ્તા, એના મગજમાં શું આવ્યું કે આ આટલા મોટા પ્રોજેક્ટની અંદર આ નાના નાના ગલ્લાવાળા એના શોભામાં અડચણરૂપ થાય છે, તો એને બાકીના તંત્રને, પોલીસને ને કે જે પણ એની સાથે જોડાયેલાને આદેશ આપી દીધો કે તાત્કાલિક તોડી નાખો, હટાવી નાખો. કોઈ પણ જાતના નોટિસ આપ્યા વગર આ ખરેખર એનું આ સરમુખત્યારશાહી પગલું છે. આ રીતના ના થાય. કેટલીક લારીઓ કે ગલ્લાઓ ગામ પંચાયતમાં હતા અને માન લો કે એમના અંડરમાં આવતા હોય તો પણ એને એ રીતના જે 500 વર્ષથી જે ગલ્લા મૂકેલા હોય કે લારી મૂકેલી હોય ને એ હટાવી નહીં શકે. એને વૈકલ્પિક વ્યવસ્થા એને આપવી પડે, પણ કોઈ પણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર, કોઈકને પણ સાંભળ્યા વગર એને સત્તાનો દુરુપયોગ કર્યો છે, એને નિંદનીય પગલું છે. હું ગુજરાતના માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને આનું હમણાં રાજપીપળા જઈને હું લેખિતમાં આપું છું કે આવા અધિકારીને અહીંયાથી હટાવવા જોઈએ, નહીં તો આદિવાસીઓના વિકાસમાં આ લોકો અવરોધરૂપ છે. આદિવાસીઓ ને રંજાડવા સિવાય આ લોકોના મનમાં બીજું કશું હોતું જ નથી હું તો માનું છું. અહીંયા ગુપ્તાની સાથે બીજા અહીંયા જ કેટલાક લોકો રજૂઆત કરી, 1-2 લોકો છે, નામ નથી લેતો, પણ જે ગુપ્તાની માનસિકતાવાળા છે, જેમને આદિવાસી ગમતા નથી. જે આદિવાસી ના ગમતા હોય તો હું એમ કહું એવા લોકો અહીંયા નોકરી શા માટે કરવા માટે આવે છે? આવનારા દિવસોની અંદર આવા અધિકારીને માનસિકતા ને એની સ્થાન ઠેકાણે લાવવા માટે પણ જરૂર જણાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું. પણ સ્થાનિક લોકોને રોજીરોટી મળે, સ્થાનિક લોકો જમીનો ગુમાવી છે, પોતાની આખી સંસ્કૃતિ છે, આદિવાસીની સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિને જાળવી રાખે અને બધા એક સમાજ, એ સમાજ છે, એ સમાજની સાથે સંગઠિત થઈને રહે અને પોતાના ભાવિ પેઢીનો કઈ રીતના વિકાસ કરી શકે એ રીતના આવનારા દિવસોમાં અમે વિચારીશું. અને જે મોટા મોટા પ્રોજેક્ટ આવી રહ્યા છે સ્ટેચ્યુ ઓફ યુનિટીને લગતા, એ બધા જ પ્રોજેક્ટોની અંદર પણ સ્થાનિક શિક્ષિત બેરોજગારોને કામ મળે, નોકરી મળે, રોજગાર ધંધા મળે, કદાચ ટ્રેન ના હોય તો એમાં એમને તાલીમ આપીને પણ અહીંના લોકોને કોઈ ને કોઈ પ્રકારે રોજગાર ધંધા મળે, નોકરી મળે, એ પ્રકારનું પણ ઉપર સરકારમાં ધ્યાન દોર્યું છે અને હજુ પણ દોરવાનું છું. ઇન્ડિયા ખબર લાવ્યું છે, મેં ગૌતમ વ્યાસ, ગુજરાત.